હેલો ફ્રેન્ડ્સ, માનસી મેન્યુમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરીશ મેથીના ગોટાની રેસીપી। આ ગોટા ખાવામાં બિલકુલ કડવા નહીં લાગે અને એકદમ સરસ પોચા રૂ જેવા અને જાળીદાર બનશે। તો વરસાદની મોસમ હોય કે પછી ચા સાથે આ મેથીના ગોટા ખાવાની મજા પડી જાય છે। તો ચાલો એકદમ સરસ પોચા અને જાળીદાર મેથીના ગોટા બનાવવાનું શરૂ કરીએ। તો સૌથી પહેલાં બેટર બનાવી લઈએ। બેટર બનાવવા માટે એક બાઉલમાં 2 કપ ચણાનો લોટ લઈશું। ચણાનો લોટ સારી રીતે ચાળીને લેવાનો છે। બેસન માર્કેટમાં તૈયાર મળે છે તે જ લેવાનું છે, તેનું રિઝલ્ટ સારું આવે છે। હવે તેમાં 1 કપ મેથીની ભાજી ઉમેરીશું। મેથીની ભાજી તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો। તમે જેટલો લોટ લીધો હોય તેનાથી અડધી મેથી લેવાની છે। હવે તેમાં 2 ટેબલસ્પૂન કોથમીર ઉમેરીશું અને સાથે 2 ટેબલસ્પૂન જેટલું લીલું લસણ ઉમેરીશું। લીલા લસણનો સ્વાદ ગોટામાં ખૂબ જ સરસ લાગે છે। હવે તેમાં 2 થી 3 ટીસ્પૂન જેટલા લીલા મરચાં ઉમેરીશું। અહીંયા લાલ મરચું નથી ઉમેરવાનું, માટે લીલા મરચાં થોડા વધારે જ લેવાના। હવે તેમાં 1 ટીસ્પૂન જેટલા આખા ધાણાને અધકચરા વાટીને લીધા છે। હાફ ટીસ્પૂન મરીને પણ અધકચરા વાટીને ઉમેરીશું। તમારે ગોટામાં ધાણા અને મરી ખાસ ઉમેરવાના, એનાથી ગોટામાં ખૂબ જ સારો ટેસ્ટ આવે છે। હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું। હવે આપણે આ ગોટાનો સ્વાદ ખાટો, મીઠો અને તીખો બનાવવાનો છે, માટે તેમાં 1 પિંચ જેટલી હિંગ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। હવે તેમાં હાફ ટીસ્પૂન કરતાં પણ ઓછા લીંબુના ફૂલ ઉમેરીશું। જો તમે કોઈ વાર મેથીના ગોટા લીંબુના ફૂલ ઉમેરી ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસ બનાવજો। હવે તેમાં હાફ ટીસ્પૂન અજમાને મસળીને ઉમેરીશું અને હાફ ટીસ્પૂન કરતાં પણ ઓછી હળદર ઉમેરીશું। બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે એડ કરવી હોય તો કરી શકો છો। હવે બધું જ બરાબર મિક્સ કરી દઈએ। ગોટામાં ખાંડ ઉમેરી છે માટે બિલકુલ કડવા નહીં લાગે। આ રીતે મસાલા અને મેથીને બેસન સાથે સારી રીતે મિક્સ કરી લીધા છે। હવે ગોટાનું બેટર બનાવવા માટે 1 કપ પાણી લઈ થોડું પાણી ઉમેરી થીક બેટર બનાવી લઈએ। તમે પરફેક્ટ માપથી ગોટા બનાવશો તો તમારા ગોટા પોચા રૂ જેવા અને જાળીદાર જ બનશે। બેટરને બહુ પતલું નહીં કરવાનું, જો તમે બેટર પતલું કરશો તો ગોટાનો શેપ બદલાઈ જશે, માટે થોડું થીક જ બેટર બનાવવાનું છે। આ રીતે થોડું પાણી ઉમેરી હું થીક બેટર બનાવી લઉં છું। તો તમે જોઈ શકો છો એકદમ સરસ બેટર બની ગયું છે। હવે ગોટાને ફૂલાવવા માટે હાફ ટીસ્પૂન કરતાં પણ ઓછા બેકિંગ સોડા ઉમેરીશું। તમે અહીંયા બેકિંગ સોડાનો જ ઉપયોગ કરજો, તેનાથી રિઝલ્ટ સારું આવશે। બેકિંગ સોડા એક્ટિવ કરવા ખૂબ જ જરૂરી છે, માટે એમાં 1 ટીસ્પૂન જેટલું પાણી ઉમેરીશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરીશું। તેનાથી ગોટા એકદમ સરસ સોફ્ટ બનશે અને હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। બેટરને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરી લેવાનું છે। ગોટા બનાવવા માટે બેટર તૈયાર છે। હવે ગોટાને તળીશું। હવે મેં અહીંયા ગોટાને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું। તેલ ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે થોડું બેટર લઈ તેલમાં મૂકીએ તો તરત જ બેટર ઉપર આવી જાય છે, મતલબ કે તેલ આવી ગયું છે। હવે તેને બહાર કાઢીને તમારે જે સાઈઝના ગોટા જોઈએ તેનાથી થોડું ઓછું બેટર લેવાનું। ગોટા સરસ ફૂલશે એટલે તેનાથી થોડા મોટા થશે। હવે કડાઈમાં જેટલા ગોટા સમાય તેટલા મૂકી દેવાના છે। ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની। તો તમે જોઈ શકો છો ધીરે ધીરે કરી ગોટા ઉપર આવે છે। જ્યારે ગોટાને તમે તેલમાં ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે। હાઈ ફ્લેમ પર તમે ગોટા બનાવશો તો બહારથી સરસ થશે પણ અંદરથી કાચા રહેશે, એટલે ગોટાને મીડિયમ ગેસ પર જ તળવાના। હવે ગોટાને હળવા હાથે સાઈડ ચેન્જ કરી દઈએ। તો લગભગ 3 થી 4 મિનિટમાં જ સરસ ગોટા બની ગયા છે, તમે જોઈ શકો છો। હવે ગોટાને બહાર લઈ લઈએ અને આ જ રીતે બીજા બધા જ
મેથીના ગોટા બનાવી લઉં છું। તો એકદમ સરસ પોચા રૂ જેવા અને જાળીદાર ગોટા બનીને તૈયાર છે। તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળે। થેન્ક યુ ફોર વોચિંગ।